આજે આપણે બનાવીશું કોઠીંબાની કાચરી. કાચરી બનાવવા માટે આપણે પહેલા કોઠીંબાને ધોઈ લઈશું. અને તેને આપણે બે ભાગમાં કટ કરી લઈશું.
આવી જ રીતે આપણે બધા કોઠિંબાને કટ કરી લઈશું. તેને આપણે એક મોટા વાસણમાં લઈ જરૂર કરતાં વધારે મીઠું એડ કરીશું. આપણે તેને 1-1 કલાક માટે હલાવવાનું રહેશે. આ પાણી નમકનું છે. તમે જોઈ શકો છો એવી રીતે જ આપણે બધા કોઠિંબાને નિતારી લઈશું. હવે કોઠિંબાને આપણે તડકામાં સૂકવી દઈશું. જ્યાં સુધી કાચરી સુકાઈ ન જાય ત્યાં સુધી આપણે તેને તડકામાં સૂકવવાની રહેશે. કાચરીને સુકાતા લગભગ 10 થી 15 દિવસ લાગે છે.
આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલ